भोले नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय, हर हर भोले नमः शिवाय। रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले। हरि ओम। श्रीमद् भगवत गीता ध्यानम्। ओम पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीम् अष्टादशाध्यायिनीम् अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीम्। नमोऽस्तु ते व्यासविशालबुद्धे फुल्लारविन्दायतपत्रनेत्र येन त्वया भारततैलपुनः प्रज्वालितो ज्ञानमय प्रदीपः प्रपन्नपारिजाताय स्तोत्रवेत्रैकपाणये ज्ञानमुद्राय कृष्णाय गीतामृतदुहे नमः। सर्वोपनिषदो गावो दोग्धा गोपालनन्दनः पार्थो वत्सः सुधीर्भोक्ता दुग्धं गीतामृतं महत्। वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम्। भीष्मद्रोणतटा जयद्रथजला गान्धारनीलोत्पला शल्यग्राहवती कृपेण वहनी कर्णेन वेलाकुला अश्वत्थामविकर्णघोरमकरा दुर्योधनावर्तिनी सोत्तीर्णा खलु पाण्डवैरणनदी कैवर्तकः केशवः पाराशर्यवचः सरोजममलं गीतार्थगन्धोत्कटम् नानाख्यानककेसरं हरिकथा सम्बोधनाबोधितम् लोके सज्जन षट्पदैरहरः पेपीयमानं मुदा भूयाद् भारत पंकजं कलिमल प्रध्वंसिनः श्रेयसे मूकं करोति वाचालं पंगुं लंघयते गिरिं यत्कृपातमहं वन्दे परमानन्दमाधवम्। यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति दिव्यैस्तवैः वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुरासुरगणाः। देवाय तस्मै नमः, देवाय तस्मै नमः। सर्वधर्मान् परित्यज्य
मामेकं शरणं व्रज अहं त्वा सर्वपापेभ्यः मोक्षयिष्यामि मा शुचः। ॐ सहना भवतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। So are we going to have Ruchira Amna ke pachi? At the end, At the end? Okay. because we stopped recording that time. Right, okay. Hari Om everyone. So ભગવાન અર્જુનને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે everything that is in the વિશ્વ. મારા ઘરમાંથી બારીની બહાર હું જે જોઉં એ કહેવાય ક્ષેત્ર, the field, અને જોનારો એટલે હું. પણ બારીને પણ જોનારો હું છું, મારા શરીરને પણ જોનારો હું છું. એટલે ભગવાન ક્ષેત્ર શું છે એ અર્જુનને સમજાવે છે, જે આપણે ડિટેલમાં જોયું કે એવરીથિંગ ઇન ધ યુનિવર્સ ઇઝ ક્ષેત્ર, ધ ફિલ્ડ, અને ક્ષેત્રજ્ઞ એને જોનારો ભગવાન કહે છે કે હું તારા હૃદયમાં બેઠો છું, અને પછી તરત જ કહે છે અને સર્વના હૃદયમાં પણ હું જ જોનારો છું. ઇન અધર વર્ડ્સ ધ સીયર, જોનારો, એક્સપિરિયન્સર એક જ છે, બધામાંથી વ્યક્ત ફંક્શન થઈ અને હી એપ્રિહેન્ડ્સ એવરીથિંગ ઇન ધ વર્લ્ડ. ક્ષેત્ર વર્ણવ્યું, પછી હવે કે છે કે ક્ષેત્રજ્ઞ કોણ? નેચરલી અર્જુનને જાણવાની ઇંતજારી છે. પણ દુનિયાની કોઈ પણ વસ્તુ જાણવા માટે મારી કેરેક્ટર ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. આપણે કોલેજમાં પણ ભણતા હોઈએ, ઇટ ઇઝ ઇન્ડિપેન્ડન્ટ ઓફ કેરેક્ટર, બીકોઝ એ ભૌતિક વસ્તુ છે, ગ્રોસ વસ્તુ છે. પણ મારે મારા હૃદયની અંદર રહેલા ભગવાનને જ્યારે જાણવો હોય, અનુભવવો હોય, તો જે મનના આંદોલનો છે એ શાંત કરવા પડે. ઇન અધર વર્ડ્સ મારું મન શુદ્ધ કરવું પડે. એટલે ભગવાન કે છે કે અર્જુન, બિફોર આઈ ટેલ યુ, ભગવાન ઇઝ નોટ સેઇંગ કે બિફોર આઈ ટેલ યુ, એક જ કે છે હવે હું તને આ કહું છું, પણ ઇમિડિયેટલી હી સ્ટાર્ટ્સ એક્સપ્લેનિંગ values that you and I must have in order to understand what is ક્ષેત્રજ્ઞ. એટલે ભગવાન કહે છે અમાનિત્વમ, અદંભિત્વમ, અહિંસા, શાંતિ, આર્જવમ, આચાર્ય, ઉપાસનમ, શૌચમ, સ્થૈર્યમ, બધી ભગવાન કહે. પછી ઇન્દ્રિય અર્થેષુ વૈરાગ્ય, આપણે આ જોયું છે. અનહંકાર એવ છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનુદર્શનમ. પછી ભગવાન કહે છે આપણે જોયેલું, would like to just repeat it. અશક્તિ અનભિસ્વંગ પુત્ર દાર ગૃહાદિષુ નિત્યમ ચ સમચિત્તત્વમ ઇષ્ટ અનિષ્ટ ઉપપત્તિષુ. અશક્તિ, જનરલ અશક્તિ, આપણે જોયું લાસ્ટ ટાઈમ, આપણી આસક્તિ નાની નાની વસ્તુમાં થઈ જાય છે કે અહીંયા હું કામ બેસતો છું એટલે આ મારી જગ્યા થઈ જાય, આ મગમાં મારે ચા પીવી છે એટલે એ ના મળે તો આઈ એમ નોટ હેપી. નાની નાની વસ્તુમાં જે આસક્તિ થઈ જાય છે એ છોડવાનું ભગવાન કહે છે આસક્તિ. અને પછી કહે છે અનભિસ્વંગ પુત્ર દારગ્રહાદિ. એ જ આસક્તિ જે પુત્ર મિનિંગ ફેમિલી મેમ્બર, અધર લિવિંગ બિંગ જે મારી જોડે રહેતા હોય ને એટેચમેન્ટ થઈ જાય, પુત્ર દાર ગૃહાદિષુ. સી એટેચમેન્ટ ઇઝ નેવર ફિઝિકલ. આપણે કોઈ સાથે દોરડાથી બંધાયેલા નથી કે દોરીથી બંધાયેલા નથી, પણ મનથી આપણે બંધાઈ જઈએ છીએ. અને જે બીજાની પરિસ્થિતિ એવી મારી પરિસ્થિતિ થઈ જાય, જેટલી એટેચમેન્ટ વધારે એટલી મારી પરિસ્થિતિ બીજા જેવી. મારો સનની તબિયત સારી ના હોય તો મને ચિંતા થાય. એટલે ભગવાન કહે છે પુત્ર દાર ગૃહાદિષુ અનભિસ્વંગ. આસ્તે આસ્તે એમાંથી એટેચમેન્ટ યુ મસ્ટ રિમૂવ. અને મને, કારણ કે એવરીબડી કમ્સ ઇન ટુ લાઈફ ઇન્ડિપેન્ડન્ટલી, અને દરેકને પોતાનું પ્રારબ્ધ ભોગવવું જ પડતું હોય છે. અને પછી ભગવાન કહે છે નિત્યમ ચ સમચિત્તત્વમ ઇષ્ટ અનિષ્ટ ઉપપત્તિષુ.
અને દરેકના જીવનમાં ઈષ્ટ અને અનિષ્ટ, આપણે એક્સપેક્ટ કર્યું હોય, ઈચ્છા કરી હોય એવું પણ આવે, અને એક્સપેક્ટ ના કર્યું હોય, ન જોઈતું હોય એ પણ આવે. નો બડી કેન એસ્કેપ ધેટ. ત્યારે ભગવાન કહે છે એની અંદર નિત્યમ છે સમચિત્તત્વમ. સી, વન મસ્ટ લર્ન ટુ એક્સેપ્ટ પ્રારબ્ધ. તમે આપણા જીવનમાં જુઓ છો ઘણીવાર આપણે એટલો ઓછો પ્રયત્ન કરીએ અને રિઝલ્ટ બહુ સરસ આવે. ઘણીવાર એટલો બધો પ્રયત્ન કરીએ આપણે કે શું ખોટું છે, બધું કરું છું પણ રિઝલ્ટ આવતું જ નથી. ધેટ ઇઝ કોલ્ડ પ્રારબ્ધ. પ્રારબ્ધ જો આપણી ફેવરમાં ના હોય તો ઘણીવાર આપણે જે ધારતા હોય એ થાય જ નહીં. એટલે ભગવાન પણ પુરુષાર્થ તો કરવાનો જ, પણ પછી એઝ એ રિઝલ્ટ જે પણ આવે, ઈષ્ટ ઓર અનિષ્ટ, ઉપપદ જે પણ આવે, નિત્યમ છે સમચિત્તત્વ. એટલે આની અંદર અગેન અગેન નોટ ઓનલી આઈ હેવ ટુ એક્સેપ્ટ માય પ્રારબ્ધ, બટ એટ ધ સેમ ટાઈમ ભગવાનમાં શ્રદ્ધા હોવી જોઈએ કે ભગવાન જે પણ કરે છે મારા માટે સારું જ કરે છે. જસ્ટ થિંક ઓફ ઇટ. આપણે નાના હતા અથવા તો આપણે મમ્મી પપ્પા આપણને કહેતા હતા ઓર વી હેવ ટોલ્ડ અવર ચિલ્ડ્રન, રાઈટ, અત્યારે રમવાનું નથી, અત્યારે તારે ભણવાનું છે, રાઈટ. તો બાળકને તે વખતે ગમે, એને તો થાય કે આ મમ્મી ખાલી ખાલી દખલ કરે છે, આઈ નો માય રિસ્પોન્સિબિલિટી. પણ મમ્મીને ખબર છે કે અત્યારે જો આ હું જરાક ફોર્સ નહીં કરું તો એ ભણશે નહીં અને મે બી એનો ગ્રેડ સારો નહીં આવે, વોટ એવર ધ રિઝલ્ટ વિલ નોટ બી રાઈટ. ઇન ધ સેમ વે you and I do not know what is coming tomorrow, પણ ભગવાન knows. એટલે ઈષ્ટ અને સ્વામીજી always, ગુરુદેવ always used to say, there is a reason. We may not understand કે આવું મને શા માટે થાય છે, there is a reason. અને I'm sure many of us have felt later on એવો હું વિચાર કરતો કે આવું નહીં થાય તો સારું, પણ I'm so glad કે આ થયું, right? પછી આપણને થાય કે આ સારું થયું. એટલે ભગવાન કહે છે જે પણ થાય, ઈષ્ટ ઓર અનિષ્ટ, લર્ન ટુ એક્સેપ્ટ ઇટ. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, આઈ એમ નોટ સેઇંગ પુરુષાર્થ નહીં કરવો, પણ ઇન સ્પાઇટ ઓફ ડુઈંગ ઓલ ધ પુરુષાર્થ, વોટ એવર રિઝલ્ટ કમ્સ વી મસ્ટ એક્સેપ્ટ. પછી ભગવાન કહે છે, I want to chant this. મયि ચાનન્યયોગેન મયि ચાનન્યયોગેન ભક્તિરવ્યભિચારિણી ભક્તિરવ્યભિચારિણી વિવિક્તદેશસેવિત્વં વિવિક્તદેશસેવિત્વં અરતિર્જન સંસદિ અરતિર્જન સંસદિ મયि ચાનન્યયોગેન ભક્તિરવ્યભિચારિણી વિવિક્તદેશસેવિત્વં અરતિર્જન સંસદિ. ભગવાન કહે છે કે અર્જુન, એક વેલ્યુ તારે ખાસ આ ડેવલપ કરવાની છે, મયી એટલે કે ઇન મી, નોટ દેવકી સન, પણ 11મા અધ્યાયમાં જે વિરાટ રૂપ દર્શન કરાવ્યું હતું એ જ કૃષ્ણ જેની સામે છે. અને જે 7મા અને 9મા અધ્યાયમાં ભગવાને કહેલું કે જે આખા વિશ્વમાં વ્યાપેલું છે એ મયી, એ હું, ચ અનન્ય યોગેન. અનન્ય અને અન્ય એટલે બીજું, અનન્ય એટલે બીજું કોઈ જ નહીં, અનન્ય યોગેન ભક્તિ. હવે વિચાર કરો, અનન્ય યોગ ભક્તિ બે રીતે આપણે જોઈ શકીએ. એક તો when we see કે ખરેખર મારી ભક્તિ અન્ય છે કે અનન્ય. જ્યારે જ્યારે આપણે ભગવાનને યાદ કરીએ, ધારો કે મંદિરમાં ગયા, બેતર તમારા ઘરમાં મંદિરમાં કે બહાર પૂજા કરો, આ કરો, પછી જ્યારે ભગવાનને યાદ કરીએ કે ભગવાન, અને ઇમિડિયેટલી શું હોય જનરલી, રાઈટ, ભગવાન આજે બાબાની પરીક્ષા છે ઓર આજે આ છે, આ સારું, ઇન અધર વર્ડ્સ, ભગવાન મારે માટે તું આ કરજે. નાઉ થિંક ઓફ ઇટ, ધ મિનિટ વી સે કે મારે માટે આ કરજે, એ અન્ય થયું કે અનન્ય? ભગવાન કે તારી ભક્તિ, બધાની મોટા ભાગની ભક્તિ અનન્ય જ હોય છે. મારે ભગવાન પાસેથી કઈ જોઈએ એટલે ભગવાનની ભક્તિ કરું. ભગવાન શું કહે છે કે જો તું મને જ ભજ, આઈ વિલ ટેક કેર ઓફ એવરીથિંગ. 9મા અધ્યાયમાં ભગવાન શું કહે છે, યોગક્ષેમમ વ્યહામી અહમ.
હું તારું યોગ અને ક્ષેમ, યોગ એટલે તારે જે વસ્તુ જોઈએ તે, અને પછી મળ્યા પછી જે વસ્તુ રાખવાની હોય એ રાખીશ પણ કરો, પણ અનન્ય ભક્તિ. યુ જસ્ટ લાઈક નાના બાળક મમ્મી પર ડિપેન્ડ કરે, મમ્મી એનું ડાયપર પણ બદલે અને ભૂખ લાગે ત્યારે જમાડે પણ બધું મમ્મી કરે. ચાઇલ્ડ ડઝન્ટ હેવ ટુ વરી, પ્રોવાઇડેડ અનન્ય ભક્તિ ભગવાનમાં હોય. ભગવાન કહે છે મયી ચ અનન્ય યોગેન ભક્તિ. ફર્સ્ટ થિંગ ભગવાનમાં શ્રદ્ધા. સેકન્ડ ઇઝ સ્લોલી 11મા અધ્યાયમાં આપણે જે ભણ્યા એ આપણે આપણા જીવનમાં વી હેવ ટુ ઇન્ટિગ્રેટ ઇટ. સી, દરેકના જીવનમાં અમુક જોડે સંબંધ બગડેલો હોય, વ્યવહારમાં ચાલ્યા જ કરે. ઇન સ્પાઇટ ઓફ ધેટ, ટુ સી નારાયણ ઇન એવરીવન. વિરાટ રૂપ દર્શનમાં ભગવાન બધે જ છે, તો ભગવાન કોનામાં નથી? રિમેમ્બર, સાપ કે નાગ પણ કરડવા આવે, એ નાગનો ધર્મ છે, સાપનો ધર્મ છે, પણ એમાં પણ ભગવાન તો છે જ ને. થિંક ઓફ ઇટ. આઈ એમ નોટ સેઇંગ કે ઉભા રહેવાનું અને કરડવા દેવાનું, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ. પણ ટુ હેટ સમવન, આપણે એકબીજાના સંબંધની અંદર બનતું ના હોય, ધેટ વિલ હેપન. હ્યુમન બિંગ, વી થિંક ડિફરન્ટલી એટસેટ્રા. કોઈ વાર સંબંધ સારો થાય, કોઈ વાર બગડે. જેની સાથે સારો હોય એની જોડે બગડવાનો, રાઈટ? If you are married, you know it, right? You love each other, but still every now and then there will be things, but that doesn't mean you hate each other. In the same way, learn and practice, not just learn, positively see. અને હમણાં સેકન્ડ લાઈનમાં જાવ, again we can see ઈશ્વરની પ્રેઝન્ટ, ભગવાનનું અસ્તિત્વ દરેકમાં. અને કે આને ખબર નથી એટલે આમ કરે છે, પણ ખરેખર he is not a bad person. નહીં તો મારે એની જોડે સંબંધ જ કેવી રીતે બંધાયો હોત? Think of it. The very fact કે once upon a time or હજુ એ મારા ફ્રેન્ડ છે, પણ હવે બનતું નથી, meaning what? There is something in common, પણ અત્યારે ટેમ્પરરીલી we are misaligned. again પાછા બે વીક રહીને બધું નોર્મલ થઈ જશે. The more and more we see ભગવાન in everyone, મયી ચ અનન્ય યોગેન ભક્તિ અવ્યભિચારિણી. અત્યારે મારીને તમારી ભક્તિ વિધાઉટ થિંકિંગ, ખાલી જય જગદીશ હરે, સ્વામી જય જગદીશ હરે, that is called વ્યભિચારી ભક્તિ. વ્યભિચારી ભક્તિ meaning આરતી કરતા હોય, ઓમ જય જગદીશ હરે, સ્વામી જય જગદીશ હરે, અને પેલા કોઈ બેન આવ્યા તો આપણે આમની સાડી તો બહુ સરસ છે, આરતી પછી હું એને પૂછીશ કે આ સાડી ક્યાંથી લાવ્યા? રાઈટ? ભક્તિ જય જગદીશ હરે, અને વિચાર છે કે આ સાડી હમણાં ઇન્ડિયાથી આવ્યા તો ક્યાંથી લાવ્યા, નેક્સ્ટ મંથ હું પણ જાઉં છું તો હું પણ ત્યાં જઈને સાડી લઈશ. That is called વ્યભિચારિણી ભક્તિ. ભગવાન કહે છે મયી ચાનન્ય યોગેન ભક્તિ અવ્યભિચારિણી. એટલે મારા સિવાય કઈ છે જ નહીં. ભગવાન કહે છે નોટ ઓનલી ધેટ, ધેર ઇઝ નથિંગ હાયર દેન મી, એટલે તું મારી જ ભક્તિ કર. પછી ભગવાન કહે છે, એક મિનિટ, ચા કે કોફી નથી પીતો, હા, મારા ગળા માટે લીંબુ પાણી પીવું છું. વિવિક્ત દેશ સેવિત્વમ અરતિ જન સંસદી. વિવિક્ત દેશ, વિવિક્ત દેશ એટલે નોટ લોનલીનેસ, પણ એકાંત. એકાંત બે રીતે. એક તો તમે કોઈ સ્થળની જગ્યા મહત્વની હોય, ધારો કે આપણે બદ્રીનાથ ગયા હોઈએ, હરિદ્વાર ગયા હોય, ઋષિકેશ, કે જે પણ પવિત્ર જગ્યા નદી ઉપર, નર્મદાના કિનારે, જ્યાં તમે જાઓ તો નેચરલી મન શાંત થાય. નર્મદાના કિનારે કોઈ આશ્રમમાં આપણે અઠવાડિયું કે 15 દિવસ માટે ગયા હોઈએ તો ઓટોમેટિકલી આફ્ટર ધ ફર્સ્ટ ઓર સેકન્ડ ડે મન શાંત થવા માંડે. શા માટે? તમે મુંબઈની કે હ્યુસ્ટનની વાતો બધી ભૂલવા માંડો. યુ સ્ટાર્ટ લિવિંગ ધેર. નદી વહેતી હોય સામે, ઝાડ પાન હોય, પક્ષીઓનો કલરવ થતો હોય. ધ એન્ટાયર એટમોસ્ફિયર ઇઝ સચ, આશ્રમમાં કે ઋષિકેશ કે વેરેવર, મન નેચરલી શાંત થવા માંડે. તેને કહેવાય વિવિક્ત દેશ. પણ હવે ધ થિંગ ઇઝ એટ કે મારે તમારે ઋષિકેશ કે કશે જવું તો ઇટ ઇઝ ડિફિકલ્ટ. પણ એકાંત આપણા ઘરમાં પણ આપણને મળે છે. The only thing we need to do is find a time.
જનરલી 6 સાડા 6 પછી ઘરમાં ટિપિકલ ઘરમાં એકાંત મળવું જરા ડિફિકલ્ટ થાય, કારણ કે એક્ટિવિટીઝ બધી શરૂ થઈ જાય. પણ બિટવીન 3:30 એન્ડ 5:30 AM, ઓકે, જનરલી કોઈ પણ ઘરમાં શાંતિ જોઈએ, કારણ કે મોટા ભાગના લોકો સૂતા હોય. અહીંયા ભગવાન શું કહે છે? વિવિક્ત દેશ સેવિત. એ વખતે તમે તમારા ઘરની અંદર અથવા તો અગાસીમાં કે બહાર જાઓ. અત્યારે તો મેની ઓફ અસ 3:30 જોયા જ નથી, પણ યુ ડિસાઇડ યુ ડોન્ટ નીડ ટુ ડુ એનીથિંગ, ખાલી આંખમાં થોડું પાણી નાખો, સો યુ આર અવેક. ગો આઉટસાઇડ where you can sit down and it is safe. You will find કે આખું નેચર જ એકદમ શાંત હોય સવારે 3:30-4. there is nothing happening, every total quiet. ભાગે કોઈ ગાડી જતી હોય અવાજ આવે, પહેલા દિવસે શું થશે કે આ તો કેટલું સરસ છે, આઈ મિસ, મારે તો આવું રોજ કરવું જોઈએ તો કેટલું શાંત છે. ઇન અધર્સ યુ વિલ બી ફેસિનેટેડ બાય ધ ક્વાયટનેસ ઓફ ધ એટમોસ્ફિયર. પણ 1 કે 2 દિવસ જાય, 3 દિવસ જાય પછી યુ ગેટ યુઝ ટુ ઇટ. અને ચોથે દિવસે મન એની મેળે ત્યાં બેસો એટલે શાંત થઈ જશે. અને શાંત થાય પછી શું કરવાનું? રિમેમ્બર, યુ સ્ટાર્ટ ટુ થિંક કે હું આ ગીતા સમજુ છું. ભગવાને કહ્યું અમાનિત્વમ, અદંભિત્વમ, અહિંસા, શાંતિ, આર્જવમ એટસેટ્રા. આ બધી ક્વોલિટી, મારો ગોલ હાઈએસ્ટ છે, મારે ભગવાનના દર્શન કરવા છે, મારે મારું અંતઃકરણ શુદ્ધ કરવું છે. અને then look at your વ્યવહાર. You will soon find કે મારો ગોલ આટલો ઊંચો છે, પણ ખરેખર મારો વ્યવહાર, મારા મનમાં ઘણી ક્ષતિ, ઘણી અશુદ્ધિઓ છે. ડોન્ટ ગેટ ડિસ્કરેજ્ડ. પણ હજુ સુધી આપણે એક્ઝામિન જ નથી કરી. તપેલીમાં લીંબુનું થોડું લીંબુના 4-5 છાંટા રહી ગયા છે ને આપણે દૂધ એમાં નાખીને ઉકળાટ કરીએ છીએ, એટલે એ દૂધ ફાટી જાય છે. મારે તપેલી ચોખ્ખી કરી અને કમ્પ્લીટલી એમાંથી લીંબુનો ઇવન 1 ટપકું પણ લીંબુ, અંશ પણ લીંબુ રહેવા નથી દેવું. મારું anyone when you find, you will find out કે એંગર, hatred, jealousy, lust ક્યાં ક્યાં છુપાયેલી છે. આ બધી મારે કાઢવાની છે. અને એકને કાઢવા બેસો તો નહીં થાય, પણ ભગવાનનું નામ રિપીટ કરીએ. ઇન અધર વર્ડ્સ યુ એક્ઝામિન કે જ્યારે પણ હું ભગવાનનું નામ દેવા માંડું છું તો મન 2 મિનિટમાં પાછું દુનિયામાં જતું રહે છે. ધ વર્લ્ડ ઓફ OET, ઓબ્જેક્ટ, ઇમોશન્સ એન્ડ થોટ્સ. ધેટ મીન્સ કે મારું મન આત્મામાં અબાઇડ નથી કરતું. મય ચ અનન્ય યોગેન, ભગવાન કે છે, એને બદલે ક્યાં છે? PMI, PFT, OET, દુનિયામાં જ મારું મન હજુ છે. ડોન્ટ બી ડિસ્યુએટેડ. ધેટ મીન્સ એટલીસ્ટ નાવ આઈ નો. જે મને વંચાતું નથી તો હું ડોક્ટર પાસે જાઉં, મને ખબર પડી કે હું આ ગીતા તો રોજ સાંભળું છું, વાંચું પણ છું, પણ મારી જીવનનો રાહ હજુ બદલાયો નથી. unless I change that, એટલે again and again examine yourself, then resolve કે આજે હવે આ વસ્તુ હું પાછી રિપીટ નહીં કરું. જો થાય તો આઈ એમ ગોઈંગ ટુ કેચ માય સેલ્ફ, આસ્ક ભગવાન ફોર હેલ્પ અને ટ્રાય ટુ ચેન્જ માય સેલ્ફ. બીજી વિવિધતા દેશ ઇઝ તમારા ઘરમાં જે પૂજા રૂમ હોય, દરેકના ઘરમાં એકાદ એવી જગ્યા હોય, પવિત્ર જગ્યા, જ્યાં ભગવાનનો ફોટો હોય કે જ્યાં તમે એ જગ્યા બનતા સુધી બીજી બધી વસ્તુઓ કરો નહીં, તો આસ્તે આસ્તે એ જગ્યા પણ પવિત્ર થાય. આપણે જ્યારે પણ ઋષિકેશ કે કશે પણ જઈએ, those of you who come to ગંગોત્રી with me, રાઈટ, આપણે ગંગોત્રીમાં જઈએ તો ઉત્તર કાશીમાં તપોવનજી રહેલા તપોવન કુટી, કે ગંગોત્રીમાં પેલા સ્વામીજી જે ફોટા પાડતા હતા ત્યાં પણ તપોવન મહારાજની કુટી હતી ને ત્યાં હવે એ રહે છે, ઓર એ રહેતા હતા. હી ઓલ્સો પાસ્ડ અવે. ત્યાં તમે જાઓ તો બીકોઝ ઓફ ધ પ્રેઝન્સ ઓફ ધેટ સંત ઇટ ઇઝ વેરી પ્યોર. ઇન ધ સેમ વે તમારા જ ઘરમાં જ્યાં રોજ સેવા થતી હોય, જ્યાં ભગવાનની ફ્રન્ટમાં તમે દીવો કરતા હો, જ્યાં બેસીને તમે પૂજા કરતા હો, ઓર જે ખુરશી પર બેસીને તમે ગીતા વાંચતા હો સ્વામીજીની, કોઈ પણ કે રામાયણ વાંચતા હો,
એ જગ્યા આસ્તે આસ્તે પવિત્ર, એ એરિયા પવિત્ર થવા માંડે, કારણ કે ત્યાં વિચારો, બીકોઝ ધેટ્સ વેર, પછી ત્યાં બીજી બધી વસ્તુઓ કરવાની નહીં. તો એ પણ તમારા માટે વિવિક્ત દેશ બની જાય કે ત્યાં આપણે જઈએ કે મન શાંત થઈ જાય. સી ધોઝ ઓફ યુ બીન, ઇફ યુ ગો ટુ ઉત્તર કાશીમાં તપોવન કુટીમાં, ખાલી ત્યાં જઈને બેસો, મન શાંત થઈ જાય. વાય? બીકોઝ સ્વામી ચિન્મયાનંદજી, સ્વામી તપોવન મહારાજ અને કેટલા ઋષિ મુનિઓ બધા ત્યાં આવી ગયા હોય. આખો એરિયા ઓટોમેટિકલી, એટલે વિવિક્ત દેશ સેવિત્વમ, જગ્યાનું એઝ વેલ એઝ જ્યાં હું પોતે જતો રોજ ને સ્ટડી કરતો હોઉં તે, અને એક્ઝામિન યોર સેલ્ફ. પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, જસ્ટ શાંત જગ્યાએ બેસી રહેવાથી કંઈ નહીં થાય. બેઠા પછી આઈ મસ્ટ એક્ઝામિન અને મેક એ રિઝોલ્ટ ટુ ચેન્જ. આસ્ક ભગવાન ફોર મદદ, કે ભગવાન તું પણ મને મદદ કર, પણ હવે મારે બદલવું છે. આ સાંભળીને મારે શું કહેતા કે શ્રુતિ સુણ્યા બહુ તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન, ઓર સમથિંગ ધેર ઇઝ અ લિટલ ગુજરાતી સેઇંગ, યુ નો. પણ શું કાન ફૂટ્યા? એનીબડી નોઝ ઇટ? ધેર ઇઝ સમ સેઇંગ. આઈ એમ શ્યોર વન ઓફ યુ નો ઇટ. કમ ઓન, સુની અનમ્યુટ. સુનીને ફૂટ્યા કાન, તો એને આવ્યું બ્રહ્મ જ્ઞાન. Very good, Hinaven. Thank you. Right. See, so we have to admit that and say, now I really want to change. So, kaise vivikt desh sevitvam. એટલે holy place, મહારાજ ઘરમાં, અને to examine myself. પછી કે છે અરતિ જન સંસદી. સી રતિ એટલે જ્યાં મારું મન નેચરલી જાય. સપોઝ કે તમને ક્રિકેટમાં બહુ ઇન્ટરેસ્ટ હોય અને ઇન્ડિયા પાકિસ્તાનની મેચ હોય, રાઈટ? તો શું થાય? આજે તો મેચ જોવી જ છે, રાઈટ? આપણે ત્યાં તો અહીંયા ઘણી વાર 3:30 સવારે જોવી પડે, ડિપેન્ડિંગ ઓન ક્યાં રમાય છે, રાઈટ? તો પણ વહેલા ઉઠી અને 3 કે 4 વાગે વી સીટ, રાઈટ? કેમ? તો કે મારે જોવી છે, કારણ કે એ વસ્તુમાં મારે રતિ છે. આપણે જોઈએ તો આપણું મન જનરલી, when I say generally meaning, તમે એકલા પડો ત્યારે તમારું મન દુનિયામાં વિચારોમાં છે કે ભગવાન તરફ જાય છે? You don't need to ask anybody. Ask, you observe your mind and you will know કે તમારી રતિ ક્યાં છે. ભગવાન શું કહે છે? અરતિ જન સંસદી. જેને બહુ લોકોમાં, હવે the question that comes કે યા અરતિ હોય, but how can I escape? I cannot escape my family. You know, તમે સાથે રહેતા હો, તમારો ભાઈ બહેન, હસબન્ડ વાઈફ, છોકરાઓ, નેચરલી there is family. વર્ક ઉપર જાઓ તો પણ there are other people, right? કશે પણ જાઓ, ફ્રેન્ડ્સ બધા ભાગ્યામાં આવે તો પણ લોકો તો હોય જ. તો how do I develop અરતિ? Now think of it. ધારો કે તમે many of you come Sunday, right? રવિવારે સન્ડે લગભગ 400-500 જણા એ ફર્સ્ટ સેશનમાં બેઠા હોય, રાઈટ? એની અંદર યુ નો કે 20 કે 25 જણા જે પાછળ બેઠા હોય, એ શા માટે આવે છે? કે મારો છોકરો બાલ વિહારમાં આવે છે, સો આઈ હેવ ટુ સીટ હિયર. પણ બિલકુલ ગીતામાં ઇન્ટરેસ્ટ ના હોય. હું બોલતો હું, રાઈટ? બીજા 300-400 લોકોને મજા પણ આવતી હોય. પેલા લોકો પણ ત્યાં જ બેઠા છે, આંખ ખુલે છે તો હું જ દેખાઉં છું, રાઈટ? પણ એ લોકોનું મન કેવું? ડુ ધે હેવ ટુ મેક એફર્ટ કે પ્રવચનમાં રતિ ના થઈ જાય? અરતિ ઇઝ વેરી નેચરલ ટુ ધેમ, રાઈટ? In other words, when I am not interested, arati is natural. See, Zumba, though you are coming off your own, so I can't give an example. Because that means you like it. If you don't like it, you won't come. But many times we end up in pravachans or some sabha, etc., where you are not interested. So, your mind tune off થઈ જાય. Learn to understand કે જ્યાં સંસ્કાર શૂન્યવા, શંકરાચાર્ય કહે છે કે અરતિ ડઝ નોટ મીન કે તમારે દુનિયામાંથી દોડી જવું, પણ જેની કંપની, જે માણસ સંસ્કાર શૂન્ય હોય, જે બહુ બેઝર વ્યક્તિ હોય, ઓર વેન મેન ગેટ ટુગેધર, અને શેની વાત થતી હોય? બીજી પર સ્ત્રીની વાત, અથવા તો પૈસા, લોભ, પૈસાની વાત, અને શું પીવું છે, કે એ જો વાત થતી હોય ને, there is nothing else. So sometimes you have no choice. You are there, but you tune out. Arati jana samsadi.
You be there every now and then, smile, but mentally we have to learn to tune out. કારણ કે આપણે નોકરી પણ કરવાની હોય, બિઝનેસ પણ કરવાનો હોય, all kinds of people we meet. We don't want to look down on others. Remember, maybe ગઈકાલનો હું જ આજનો એ છે, અને we all have changed. Please understand, not to look down on anybody, but હવે મારી રાહ જુદી છે. હવે મારે આ બધું નથી કરવું. See, sometimes what happens is, દરેક વસ્તુ આપણે કે લગ્નના ગીત લગ્ને ગવાય. ઠીક છે, મેરેજ પછી તમે સાથે બધા ફ્રેન્ડ્સો ને કઈ સમ જોક્સ એટસેટ્રા, પણ હવે વન્સ યુ આર 55 અને એવા બેઝર જોક્સ અને બધા હશે, it is નાદાન, it's not a matured person's living. એવી જગ્યાએ you just tune out, So he says, arati jana samsati, whether it is in-house or where. And the best thing is, see, you don't have to pretend be there, but wherever we are, we can always repeat our mantra, right? Om Namo Bhagavate Vasudevaya. That goes on inside, nobody knows it. We don't have to say motati, but you can. And every now and then just say ha ha, people will be happy. Are both important for all sadhak. મયી ચ અનન્ય યોગેન ભક્તિ અવ્યવિચારિણી. નેક્સ્ટ ટાઈમ મંદિરમાં જાઓ, અહીંયા સુધી આવશે કે ભગવાન પાસે કંઈ માંગવું, પણ અન્ડરસ્ટેન્ડ, જેને હું સર્વજ્ઞ કહું છું, જે બધું જાણે છે, અને એની પાસે હું માંગીને એને શરમમાં મૂકું, સર્વજ્ઞ, હી નોઝ ઇટ. ભગવાન, આઈ વોન્ટ યુ એન્ડ યુ અલોન, બીકોઝ તું ક્યાં નથી, આ હૃદયમાં બેઠો છે, તો ડોન્ટ યુ, હી નોઝ વોટ ઇઝ ધ નીડ ફોર ધીસ શરીર, મન એટસેટ્રા. ભક્તિ હવે વિચારની વિવિક દેશ સવિતમ. અગેન અગેન. નાઉ યુ મે સે કે ગૌરાંગભાઈ, 3:30 એટલું ઇઝ વેરી ડિફિકલ્ટ. આઈ એગ્રી, પણ પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, તમે જો મનમાં સંકલ્પ કરશો ને કે મારે 3:30 કે 4 વાગે ઉઠવું છે, you may not get up, but you will see કે 4 વાગે ભગવાન તમારી આંખ ઉગાડી દેશે if you make a resolve. Get up, as I said, એક કોગળા કરો, આંખમાં પાણી નાખો, અડધો કલાક you sit down, વળી પાછા આવીને સુઈ જવું. સ્ક્રિપ્ચરમાં ક્યાં પણ એવું લખ્યું નથી કે તમે 4 થી 4:30 મેડિટેશન કરો પછી સુઈ નહીં જવાનું. પણ એ ક્વાયટ ટાઈમમાં what you will accomplish will be so much more than 8 થી 8:30 કે 9 થી 9:30 દિવસે when so many things are going on. Okay, so vivikta desha sevitvam and arati jana samsada. See, arati no bijo આપેલું મેં કહું ને કે so many things happen, you have to don't. If you, I think most of you have at least been to India or born and raised in India. See, ઇન્ડિયામાં સ્લો ટ્રેન હોય, મીડિયમ ટ્રેન અને ફાસ્ટ ટ્રેન હોય. પેલી ગુડ્સ ટ્રેન જેવી અથવા લોકલ ટ્રેન જે હોય, એ તમારે મુંબઈથી અમદાવાદ જવું હોય તો બધા જ સ્ટેશન પર ઉભી રહે. મુંબઈથી મુંબઈ સ્ટેશન થાય, દાદર ઉભી રહે, બોરીવલી ઉભી રહે, દહીસર ઉભી રહે, પાલગઢ, it stops everywhere. But when you go in Rajdhani Express or પેલી હમણાં કઈ વંદે ભારત કેવી, એક કે બે સ્ટેશન એ જાય ખરી બધા સ્ટેશન પરથી, પણ બીજા બધા સ્ટેશન સાથે અરતી. રિમેમ્બર, એને રતી ખાલી મુંબઈથી ઉપડે તો સીધું બોરીવલી કે દહીસર કે પાલગઢ એક જ, બીજું નેક્સ્ટ ઇઝ સુરત, પછી બરોડા ને અમદાવાદ, 3 કે 4 બીજે જ્યાં સત્સંગ, બીજે બધે અરતી. મારી તમારા જીવનની ટ્રેન, it should be that way. Pass by, પણ રતી નહીં. You cannot avoid company આ બધું, પણ એની અંદર રતી નહીં. ઓકે, સો અરતી જન સંસદી. પછી ભગવાન કહે છે, अध्यात्मज्ञाननित्यत्वम् अध्यात्मज्ञाननित्यत्वम् तत्त्वज्ञानार्थदर्शनम् तत्त्वज्ञानार्थदर्शनम् एतज्ज्ञानमिति प्रोक्तम् एतज्ज्ञानमिति प्रोक्तम् अज्ञानं यदतोऽन्यथा अज्ञानं यदतोऽन्यथा अध्यात्मज्ञाननित्यत्वं तत्त्वज्ञानार्थदर्शनम्
एतत् ज्ञानमिति प्रोक्तम् अज्ञानं यदतोऽन्यथा. હવે ભગવાન કહે છે અર્જુન look, આ અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ રોજ, નોટ કે આજે કર્યું ને કાલે નહીં ને પછી અઠવાડિયા પછી, એવરી ડે. વોટ? અધિ આત્મ જ્ઞાનમ, આત્મા અને અનાત્માનો ડિફરન્સ. ઇન અધર વર્ડ્સ, રીડ સ્ક્રિપ્ચર્સ એવરી ડે, વેધર ઇટ ઇઝ ઉપનિષદ, ગીતા, જે પણ વસ્તુ મને આત્માનું જ્ઞાન આપે એઝ વેલ એઝ અનાત્માનું. ક્ષેત્ર શું છે અને આત્મા શું છે, ક્ષેત્ર જ્ઞાન. કોઈ પણ વસ્તુ આપણે વાંચીએ ને આપણો ગોલ જે હોય એ આપણે વાંચીએ ને તો આપણને એમાં વધારે ને વધારે ઇન્ટરેસ્ટ આવે. સી યુ મસ્ટ હેવ સીન સમ ઓફ યોર ચિલ્ડ્રન, વન ઓફ ધ પર્સન અહીંયા છે જેની ડોટર, આઈ રિમેમ્બર, રેશમાબેન, યોર ડોટર 4 વાગે અપાર્ટમેન્ટમાં હતી, 4 વાગે ઉઠીને 4:30 એ પેલા જીમમાં જાય, 4:30 થી 5:30, 6 સુધી she would exercise. Now tell me, આપણે સાધકને કહીએ કે તું 4:30 ઉઠીને ભગવાનનું નામ દે, તો કે નહીં. How is it that those who go after the other person who is choke Ganpati, he comes to Chinmaya mission, સવારના જોબ પર જતા પહેલા 4 વાગે 4:30 રોજ જીમમાં જાય? Why? Think of it. અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વ. જ્યારે એને કશે વાંચ્યું હશે, જાણ્યું હશે કે જો રોજ હું એક્સરસાઇઝ કરું તો મારું શરીર વિલ બી ઇન શેપ અને રોગને હું દૂર રાખીશ. પછી ક્યારે પણ એ લોકો ખાતા પીતા હોય છે, એ લોકો જો કે હે હું ખાઉં છું, આમાં આટલી કેલરી છે, આમાં તો કાર્બોહાઈડ્રેટ વધારે છે. વન્સ યુ આર ટ્યુન ટુ ધેટ, when you eat, you will think unnecessary food check, this is good for me, right? Because they are physically oriented, they are looking after their body. હું ને તમે, આપણું સબ્જેક્ટ ઇઝ મન, રાઈટ? અધ્યાત્મ, ટુ ગો વિધિન. જે એક્સરસાઇઝ કરતો હોય, how is he inspired by it? By again and again exercising, seeing other people exercising. જ્યારે પણ ઓપોર્ચ્યુનિટી મળે ત્યારે બેનિફિટ્સ ઓફ એક્સરસાઇઝ. અને ખાવાનું કંઈ પણ હોય એમાં કેટલી કેલરી છે, એની મારા શરીર પર શું અસર પડે છે. The more he studies, the more he gets inspired, right? હવે પછી કોઈ વિવિધ દેશ બીજા બધા જાય અને કે ચલો I will have this or that, what will he order? Salad, soup, or things that are healthy for him. એવી જ રીતે ભગવાન કહે છે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વ. અર્જુન, રોજ સ્ક્રિપ્ચરલ સ્ટડી, ધીસ ઇઝ સો ઇમ્પોર્ટન્ટ. શું કહે છે, અન્ન તેવા ઓડકાર, કરેક્ટ? સો ઇફ વી સ્ટડી સ્ક્રિપ્ચર્સ, આપણને કેવા વિચાર આવશે? ઇફ યુ કીપ વોચિંગ ન્યૂઝ, ઇફ યુ કીપ વોચિંગ સર્ટન શોઝ, નેચરલી એ ટાઈપના જ વિચાર આવે. તો ઇફ આઈ સ્ટડી સ્ક્રિપ્ચર્સ, whether it is રામાયણ, ભાગવત ગીતા, કંઈ પણ, things that inspire me. What do I mean by inspiring? જે પુસ્તકો વાંચવાથી મારું મન દુનિયાને બદલે ભગવાનમાં જાય. પછી whatever it is that takes me away from the OET and towards ભગવાન. અધ્યાત્મ જ્ઞાન એ રોજ, એટલે મન ભગવાનમાં અબાઈડ થાય rather than thinking of OET. And please understand, you don't need any Swami to tell you your spiritual progress. When you are alone, જો તમારું મન નેચરલી થાય કે ચલો ભગવાનની ચોપડી વાંચું અથવા માળા ફેરવાનું અથવા કોન્ટમ્પ્લેટ મન કરે, તો you know you are progressing. એકલા બેઠા હોઈએ અને થાય કે ચલો ટીવી જ જોઉં આખો દિવસ અથવા રેડિયો સાંભળું અથવા કંઈ ને કંઈ દુનિયામાં, then you know કે હજુ મન દુનિયામાં જ છે. You don't need anybody, you can immediately judge. પછી શું કરવાનું? તત્વ જ્ઞાન અર્થ દર્શનમ. સી, આત્મા અનાત્મા અને પછી મારો ગોલ શું છે, તો કે તત્વ જ્ઞાન અર્થ દર્શનમ. એનો મિનિંગ અને એનો ગોલ અગેન અગેન. સી, મેં પહેલા દાખલો આપ્યો, પેલા જે લોકો હેલ્થ સ્પામાં જાય, મીનિંગ પમ્પિંગ આયન એવરી ડે,
એ લોકોનું ગોલ શું છે? મારું વજન આટલાથી વધવું નહીં જોઈએ, મારી તબિયત સી દે હેવ એ ગોલ, રાઈટ? કે મારું પેટ વધી ગયું છે, મારે પેટ ઉતારવું છે, વોટ એવર ઇટ ઇઝ, ધ ગોલ ઇઝ ધેર. ઇન્સ્પાયર્ડ બાય ધ ગોલ, person will do everything, right? Many of you tell your children કે જો તું પપ્પાની માફક ભણશે અથવા મોટા ભાઈની માફક ભણશે તો તને પણ અહીંયા એડમિશન મળશે. See, once a person is inspired, he will do anything, right? ઓલિમ્પિકમાં જે જવાના હોય કે એની અચીવમેન્ટ, when you give a goal, એવી રીતે આપણે પણ ક્યાં અત્યારે સુખ દુઃખ સુખ દુઃખ સુખ દુઃખ, દરેક સંજોગો આવે, સારા તો મને ગમે, ના આવે તો ભગવાન પાછળ, ભગવાન મારા સંજોગ બદલ, આઈ વોન્ટ ટુ રાઇઝ અબોવ ઇટ. તત્વ જ્ઞાન અર્થ દર્શનમ. તત્વ એટલે દિવાળી આવે છે, રાઈટ? નવરાત્રી ગઈ, હમણાં દિવાળી આવશે, દસરા ગઈ. સ્વીટ્સ, વી આર ઓલ ગોઈંગ ટુ ઇટ સો મેની સ્વીટ્સ. પણ ગમે તે સ્વીટ ખાઓ, જલેબી ખાઓ કે ગુલાબ જાંબુ કે રસગુલ્લા, તત્વ શું છે? ખાંડ, right? Sugar is the essence of all the sweet. When you call it a sweet, that means sugar is the essence. આખી દુનિયાનું એસેન્સ શું છે, રાઈટ? અત્યારે તો બધું હું and somebody, right? અમાનિત્વમ અદંભિત્વમ etc. ઓકે, સો લેટ અસ રિવ્યુ ઇટ. સી, આ જુદી જુદી યુક્તિથી આપણે સેમ વસ્તુ, નથિંગ ઇઝ ન્યૂ, પણ થિંક ઓફ ઇટ. ભગવાન કહે છે કે આખા વિશ્વમાં હું છું. વિશ્વમાં તમે જુઓ તો બે જ વસ્તુ છે, રાઈટ? જગત જે જડ છે અને લિવિંગ બીંગ્સ જે સજીવ છે, રાઈટ? મારામાં લાઈફ છે, તમારામાં લાઈફ છે, પણ આ શરીર ઇઝ ઇનર્ટ. મારું શરીર, એટલે શરીર હું નથી, આઈ એમ સમવન અધર ધેન ધ શરીર. હવે શરીર બન્યું છે શેનું? રાઈટ? 5 તત્વોનું. આપણે જાણીએ છીએ, વી સો ધી અધર ડે ઓલ્સો કે ફાધર અને મધર, વીર્ય અને બીજ, both are product of food. Child comes out nourished by food, મોટો થાય, it's all food. So માથાથી પગ સુધી આ 5 તત્વનું શરીર છે. હવે એ 5 જે તત્વ છે, મીનિંગ અર્થ, વોટર એટસેટ્રા, એ ક્યાંથી આવ્યા? જે પાણી તળાવમાં છે એ મારે ઘેરે આવ્યું ને મેં પીધું ને પેટમાં ગયું એટલે એ હું થઈ ગયું? તળાવમાંથી તો બહારનું પાણી. ઇન અધર વર્ડ્સ, આખી દુનિયામાં કેટલા, આઈ ડોન્ટ નો કેટલા ટન ટોટલ જે માટી છે એમાંથી 70, 80, 90 પાઉન્ડ માટી આ શરીરમાં છે. આખી દુનિયામાં જેટલું પાણી છે એમાંથી 40-50 પાઉન્ડ પાણી આ શરીરમાં છે. તો આ શરીર જે બનેલું છે 5 તત્વ, એ દુનિયામાં જે ટોટલ 5 તત્વ છે એનાથી જુદું નથી જ, ખાલી એમાંથી થોડું થોડું લઈ અને આ શરીર બન્યું છે. જેમ કુંભાર માટી ઘણી બધી હોય એમાંથી થોડી માટી લઈને માટલું બનાવે, એવી રીતે આ શરીર 5 તત્વોનું બનેલું છે, નોન સેપરેટ ફ્રોમ ઓલ અધર. ખાલી એ રૂપને નામ આપી દીધું છે. અને એ તત્વ જે નિર્જીવ છે એ સજીવ તરીકે એક થાય છે. એ કઈ રીતે? કારણ કે મારામાં ચૈતન્ય છે. એ ચૈતન્ય કંડીશન કહો કે રિફ્લેક્શન, ઇટ મેક્સ ધીસ ઇનર્ટ એઝ ચેતન. અને ચેતન થાય પછી શું? આ હું છું. સીધી એરર. જેવું ચેતન માંથી મેનિફેસ્ટ થાય તો હું શરીર છું. પણ શું કે છે? તત્વ જ્ઞાન અર્થ દર્શનમ. અગેન અગેન સી કે યા ઇટ ઇઝ વેરી નેચરલ. નાનપણથી જ આ તો હું શરીર છું, પણ હું આ આત્મા અનાત્માનું મેં ચોપડીઓ વાંચી, ગીતા સમજ્યો કે જે વસ્તુને હું કહું કે આ મારી છે એ હું નથી, મારો કૂતરો એ હું નથી. આ શરીર જે 5 તત્વોનું બનેલું છે, મારું શરીર એ હું નથી. પણ અગેન અગેન આ મારું મારું કરીને હું લોકો જોડે આર્ગ્યુમેન્ટ કરું, લડું કરું, પોસેસિવ, પણ આ મારું નથી. સો તત્વ જ્ઞાન અર્થ રિફ્લેક્ટ. સવારે વિવિક્ત દેશ, પહેલા 2-3 દિવસ શાંત, પછી અગેન અગેન રિફ્લેક્ટ. કે દિવસે અગેન વેરી બધા વ્યવહારમાં પાછો હું આઈડેન્ટિફાય થઈને હું જ મને માનું છું, પણ ખરેખર હું તો ચૈતન્ય છું. આ તો નિર્જીવ છે ને હું સજીવ ચેતન છું. તત્વ જ્ઞાન અર્થ દર્શનમ. ભગવાન કહે છે અગેન અગેન, ધીસ ઇઝ નોટ ઇઝી. આપણે એટલા પ્રીવિયસ લાઈવ્સ એવી રીતે જીવ્યા છીએ કે આઈડેન્ટિફિકેશન વિથ શરીર, મન અને બુદ્ધિ સો પાવરફુલ
it is not that easy to get rid of even for swamis. Please understand. Everybody has to do lot of sadhana. એટલે ભગવાન કહે છે again and again study નિત્યત્વમ, right? Not સોમબુધ શુક્ર કે ગુરુવારે જ. Every day study again and again તત્વજ્ઞાન અર્થ. તમારો ગોલ શું છે? હું ક્યાં છું? I want to attain that goal and keep making effort towards it. હવે ભગવાન કહે છે એતत् જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યદતોન્યતા. ભગવાન કહે છે કે આ જે મેં બિગિનિંગ વિથ અનાદિ આઈ મીન અભિમાન અભિમાન નહીં કરવું ત્યાંથી અત્યાર સુધી જે મેં બધું કહ્યું છે અહિંસા, શાંતિ, આર્જવમ, this entire thing એતत् જ્ઞાનમિતિ અમાનિત્વમ અદંભિત્વમથી અત્યાર સુધી જે તત્વજ્ઞાન અર્થ દર્શનનું કહ્યું એતत् જ્ઞાનમિતિ પ્રોક્તમ, એને જ જ્ઞાન કહેવાય. શા માટે? કારણ કે એના વગર તો તું અંતરાત્મા સુધી પહોંચી જ નહીં શકે. એટલે કે એતत् જ્ઞાનમિતિ પ્રોક્તમ અને વોટ એવરીથિંગ એલ્સ અજ્ઞાનમ યદતો અન્યથા. એનાથી બીજું બધું અજ્ઞાન જ છે. હવે વિચારો, જો એનાથી બીજું બધું અજ્ઞાન જ હોય, આપણો મોટા ભાગનો સમય શેમાં જાય છે? જ્ઞાનમાં કે અજ્ઞાનમાં? હું એમ નથી કહેતો કે વ્યવહાર ત્યજી દેવો. જે કર્તવ્ય કરવાનું છે ઘરમાં, રિસ્પોન્સિબિલિટી એ તો બધી કરવાની જ, પણ અનનેસેસરીલી સર્ફિંગ ઓન ધ વેબ, આ શો જોયો, ફલાણો જોયો, ઢીકણો જોયો, આ મૂવી જોવા ગયા, ત્યાં slowly reduce that and make sure that you at least spend some time towards your goal. If that is not done, everything else is secondary. My goal is number one. The more we do that, you will find, even I'm telling you, if you get up every morning before 5 o'clock and sit half an hour and look within and follow what Bhagwan has said, 90 દિવસમાં you will find that you are not what you are the day you start. Once you start examining, see, nobody can. You think of it, આપણે ઘણી વાર ટાકો ખાતા હોઈએ, right? અને ટાકો is such a thing, messy thing, we love it, પણ ઘણી વાર પેલું લેટસ અહીંયા રહી જાય, right? અને પછી તમે બાથરૂમમાં જાવ અને when you see it, એક વાર તમને ખબર પડે કે અહીંયા લેટસ છે, would you just wash your hand and come out? Nobody will do that, right? Even કે કાળો ડાઘો એક વાર ખબર પડે કે મારા ફેસ પર ડાઘો છે, you cannot but clean it. તો સવારે વિવિક્ત દેશ સેવિત્વમ, જ્યારે તત્વજ્ઞાન દર્શન અગેન મારો ગોલ શું છે જુઓ, અને આપણા હૃદયની દુર્બળતા, નિર્બળતા, વીકનેસીસ આપણે જોઈએ. એકવાર સવારના ઉઠીને તમે જુઓ, it will be human, natural કે હવે મારે આ જેલસી નથી કરવી. So what? મારી દેરાણી કે જેઠાણી કે મારા ભાઈ બહેન આગળ વધી ગયા, so what? Once you recognize, it will start shedding away. Otherwise આપણે નાની નાની વસ્તુમાં જ એટલા પરોવાઈ ગયા છીએ કે એની ઉપર આ જ્ઞાન આવતું જાય, પણ જે નીચે જે ડાર્કનેસ છે એ તો જતી જ નથી. That remains there. And only you know it, nobody else. You have to remove it. I have to remove it myself. Each one of us have to remove it. So Bhagwan ke che ajnana yadatonyata. Next one. नेयं यत्तत् प्रवक्ष्यामि, नेयं यत्तत् प्रवक्ष्यामि, यज्ञात्वामृतमश्नुते, यज्ञात्वामृतमश्नुते, अनादिमत्परं ब्रह्म, अनादिमत्परं ब्रह्म, न सत्तन्नासदुच्यते, न सत्तन्नासदुच्यते, ज्ञेयं यत्तत् प्रवक्ष्यामि, यज्ञात्वामृतमश्नुते, अनादिमत्परं ब्रह्म, न सत्तन्नासदुच्यते. ભગવાન કહે છે
જ્ઞેયમ યત જ્ઞેયમ એટલે કે ક્ષેત્રજ્ઞ, રાઈટ? ભગવાને કીધું ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર સમજાવી દીધું, હું તને ક્ષેત્રજ્ઞ કહું છું. યત જ્ઞેયમ પ્રવક્ષ્યામી. આ મેં તને અમાનિત્વ દંભિત્વ બધું કહ્યું. હવે તને જ્ઞેયમ જે છે તે તને જણાવીશ. યત જ્ઞેયમ મિનિંગ ક્ષેત્રજ્ઞ, જે જાણવા જેવું છે, જે ભગવાને કહ્યું ક્ષેત્રજ્ઞ. તત પ્રવક્ષ્યામી, પ્રકર્ષેણ વક્ષ્યામી. હવે હું એ તને ડિટેલમાં કહીશ. પછી પણ કઈ પણ વસ્તુ આપણે કે ભાઈ હું કહીશ, પણ એનાથી મને ફાયદો શું? સી વી ઓલવેઝ વોન્ટ ટુ નો કે ભાઈ મને ફાયદો શું છે. ઇમિડિયેટલી ભગવાન કહે છે વોટ? યદ જ્ઞાત્વા, હું તને ક્ષેત્રજ્ઞ શું છે એ કહીશ. યદ જ્ઞાત્વા, જે જાણવાથી અમૃતમ અશ્નુતે. અમૃતમ meaning there will be no death. Amruta. See, mruta meaning death. Amruta. See, પેલામાં ગોવિંદમાં ભગવાન જન્મનું કે છે, રાઈટ? પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. અહીંયા ભગવાન કે છે મરણ. બોથ આર ટોકિંગ અબાઉટ સેમ થિંગ, કે મુક્ત થવા માટે. પણ ભગવાન કે છે અમૃત. એટલે મરણ શેનું થાય ને તમને અમૃત કેવી રીતે મળે? કે આઈ ડાઈડ એન્ડ આઈ અટેન્ડ અમૃતત્વ. અહંકાર મરી ગયો અને મારો જન્મ થયો. મિનિંગ જે ચૈતન્ય કાયમ હતું જ, અત્યાર સુધી કવર્ડ અપ હતું, અહંકાર જે અત્યાર સુધી આઈ એમ ધ બોડી, આઈ એમ ધ બોડી, એનું મરણ થયું અને વોટ ઓલવેઝ વોઝ રિવીલ. એટલે ભગવાન કહે છે તને અમૃત. એવરીબડી ઇઝ અફ્રેડ ઓફ વોટ? મૃત, ઇઝન્ટ ઇટ? મારા સારા સંજોગો છે એ બદલાઈ નહીં જાય, પણ કોના સંજોગો નથી બદલાતા? એટલે શું છે? ભગવાન કહે છે વેન યુ કમ ટુ નો ધીસ જ્ઞેયમ, ક્ષેત્રજ્ઞ, તું અભયતા પામીશ. સી, મૃત્યુનો ભય, તબિયત બગડે એનો ભય, કોવિડ હતું ત્યારે આપણને માણસ ભયગ્રસ્ત છે, સરાઉન્ડેડ બાય સો મેની થિંગ્સ. અને બધું બરોબર હોય તો પાછું કલ્પના થાય કે બધું બરોબર છે, સમથિંગ મસ્ટ બી રોંગ, મને ખબર નથી. આપણું મન એવું છે કે ભય ના હોય તો પણ વી ફાઇન ભય. ભગવાન કહે છે તું ભયથી મુક્ત થઈ જશે આ જાણવાથી. યદ જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે. અને વોટ ઇઝ ઇટ? અનાદિમત પરમ બ્રહ્મ. એ જ્ઞાનથી તને શું કરો છે? પરમ બ્રહ્મ. પરમ બ્રહ્મ, ધ હાઈએસ્ટ પરમ બ્રહ્મ. અને વોટ ઇઝ હિઝ નેચર? અનાદિ. રિમેમ્બર, આદિ અંતવંત. જેની પણ બિગિનિંગ હોય એનો અંત થવાનો ને થવાનો જ. જેનું જન્મ એનું મૃત્યુ, આદિ અને અંત. પણ જે અનાદિ પરમ છે, અનાદિમત પરમ બ્રહ્મ, જે પરમ બ્રહ્મ બિગિનિંગલેસ, there is no beginning, there is no end. અને જેની અંદર આખું છે. જસ્ટ થિંક ઓફ ઇટ વિથ રિસ્પેક્ટ ટુ ધ વેકર, જાગ્રત પુરુષ. સ્વપ્ન રાત્રે 2 કે 3 આવે, રાઈટ? એક સ્વપ્ન આવ્યું, પ્રલય થયો, એ જતું રહ્યું. પાછું બીજું સ્વપ્ન આવે, એ પણ જતું રહ્યું. સ્વપ્ન બધા આવીને ગયા, રાત્રે જે પુરુષ સુવા ગયેલો એ જ પાછો જાગે. તો વિથ રિસ્પેક્ટ ટુ ધ સ્વપ્ન, જાગ્રત પુરુષ ઇઝ અનાદિ, કારણ કે હી વોઝ ધેર બિફોર ધ સ્વપ્ન, ડ્યુરિંગ ધ સ્વપ્ન, અને પછી પણ એ છે. એને કહેવાય સ્વપ્ન ઇઝ આદિ અંતવત, જ્યારે જાગ્રત પુરુષ વિથ રિસ્પેક્ટ ટુ સ્વપ્ન ઇઝ અનાદિ. સો એવી રીતે બ્રહ્મન, ચૈતન્ય જે મારા તમારામાં છે, પ્રયોજન શું છે? કે એ જાણવાથી હું તને અર્જુન કહીશ, જે જાણવાથી you will come to know કે you are none other than that anadi parabrahma. ન સત ન અસત ઉચ્યતે. આ સત અસત અહીંયા is not the સત meaning સચ્ચિદાનંદ એટસેટ્રા. ન સત અસત meaning આપણામાં છે નેતિ નેતિ, જ્યાં વેદ કહે છે મારું ચિતડું ત્યાં જાવા કહે છે, રાઈટ? નેતિ નેતિ meaning what? ન ઇતિ ન ઇતિ ન ઇતિ. આ ભગવાન છે ના, આ તો જડ વસ્તુ છે. ન ઇતિ ન ઇતિ. કોઈ પણ સ્થૂળ વસ્તુ has beginning and end, so that cannot be Brahman. ન ઇતિ ન ઇતિ ન ઇતિ. સૂક્ષ્મ, સત, gross, that I can see. અસત, જે દેખાતી નથી પણ છે, મન, બુદ્ધિ, ઓલ ધ સૂક્ષ્મ વસ્તુઓ, એ પણ ન ઇતિ ન ઇતિ,
પણ ભગવાન નથી, મારું મન ભગવાન નથી. Because anything that is yad drashyam tad jadam. If I know it, it is a kshetra. પછી સ્થૂળ હોય કે સૂક્ષ્મ, તો એ કે છે ન સત ન અસત ઉચ્યતે. એ પરબ્રહ્મ is beyond sat and asat. So we will stop here. Rucha, ek bhajan ga, and then we chant 11 times. Ruchira, for last time also we chanted. Shukravar Ruchira ni surgery thi. She's doing good, progressing it well, but not still out of the woods. In fact, today was another gaikal. I talked to Anish. Ajay critical day che, but I'll talk to them tonight. But everything is going in the right direction. Anil bhai, you can stop recording. अखिल ब्रह्मांड